86 ગુનાઓનો આરોપી અને 59 જેટલા ગુનાઓમાં વોન્ટેડ શખ્સને પોલીસે ઠાર કર્યો છે. ઘટના છે સુરેન્દ્રનગરના ગેડિયા ગામની. કુખ્યાત તાડપત્રી ગેંગનો મુખ્ય શખ્સ હનીફ ખાન ઉર્ફે કાળો મુન્નો અને તેના પુત્રને પોલીસ પકડવા ગઈ ત્યારે સામસામે ફાયરિંગ થયું, જેમાં હનીફ ખાન અને તેના પુત્રનું મોત થયું છે. પાટડીના ગેડિયા ગામે પોલીસ ફાયરિંગમાં બેના મોત. ગેડિયા ગેંગના વોન્ટેડ પિતા પુત્રને ઠાર કરાયા. કુખ્યાત હનીફ ખાન સામે નોંધાયા છે 86 ગુના. કુખ્યાતનો સાડો મામાનો દીકરો પણ ગુનેગાર. હુમલામાં પીએસઆઈ વીએન જાડેજા સહિત 3 પોલીસ ઘાયલ. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. સુરેન્દ્રનગરમાં ગેડિયામાં વોન્ટેડ આરોપી હનીફ ખાનને પકડવા માટે બજાણા પોલીસ પહોંચી હતી, જે દરમિયાન પોલીસની ટીમ અને આરોપીઓ વચ્ચે અથડામણ થઈ હતી. બજાણા પોલીસ પર આરોપીઓ દ્વારા હુમલો કરવામાં આવતા પોલીસે સ્વબચાવમાં કરેલા ફાયરિંગમાં વોન્ટેડ પિતા પુત્ર ઠાર મરાયા હતા. આ ઘટના બાદ પરિવારે મૃતદેહ સ્વીકારવાની ના પાડી છે. ત્યારે પરિવાર શું કહે છે, આવો સાંભળીએ. મારા છોકરાને પોસ્ટમોર્ટમ કરવા રાજકોટ લઈ જાય અને એનો ન્યાય સરકાર મને આલે, શું કારણથી મારા દીકરાને અને મારા દીકરાના માથે ફાયરિંગ કર્યું. આ મામલામાં આરોપીને પકડવા જતા આરોપી હનીફ ખાને પીએસઆઈ વીએન જાડેજા ઉપર 3 રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા. જ્યારે હનીફ ખાનના પુત્ર મદીન ખાને ધારિયા સાથે પીએસઆઈ વીએન જાડેજા પર હુમલો કરતા એમને વાસાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આથી પીએસઆઈ વીએન જાડેજાએ સ્વબચાવમાં પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી ફાયરિંગ કરતા પિતા હનીફ ખાન અને પુત્ર મદીનને ગોળીઓ લાગતા બંનેનું મોત નિપજ્યું હતું. આપણે ગઈકાલે સાંજે અમારા માનવલ પોલીસ સ્ટેશનના જે સ્ટાફ હતા અને પીએસઆઈ વીએન જાડેજા એ ઉચ્ચી ટોકના વોન્ટેડ આરોપી જે છે એમની ઇન્ફોર્મેશનના આધારે ગેડિયા ગામમાં ગયેલા હતા અને ત્યાં જ્યારે પોલીસ ત્યાં પહોંચી, પીએસઆઈ સાથે બીજા 6 જણા ત્યાં પોલીસ ઉપર એ લોકો દ્વારા હમલા કરવામાં આવ્યા. સુરેન્દ્રનગરની ગેડિયા ગેંગ દ્વારા પોલીસ સ્ટાફ પર હુમલો કર્યો હતો, જે બનાવમાં પોલીસ દ્વારા સ્વબચાવ માટે ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તે મામલે રાજ્ય ગૃહમંત્રીએ શું કહ્યું, આવો સાંભળીએ. મુન્ના કરીને ઓળખાતો, જેની ઉપર 86 ગુનાઓ રજીસ્ટર હતા, જેમાંથી 59 ગુનાઓમાં એ વોન્ટેડ હતો. આરોપીની માહિતી આ ગામમાં ઘૂસેલો છે એવી માહિતી પોલીસને મળી. પોલીસની ટીમ દ્વારા જે કોઈ ગુનામાં એ વોન્ટેડ હતો તેને પકડવા જવા માટેનો પ્રયાસ હતો, જેની પોતાની વાઇફ 6 ગુના જેની ઉપર રજીસ્ટર્ડ છે એમાંથી 1 ગુડસીટોકના ગુના હેઠળ એબી જેલમાં છે, જેનો પોતાનો સાલો અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે, ખૂનના ગુનામાં હમણાં જેલમાં છે. તાડપત્રી ગેંગના નામથી આ ઓળખાતા હતા અને 17 જેટલા એમના સાગરિત છેલ્લા અનેક મહિનાઓથી ગુટસીટોકના કાયદા હેઠળ જેલમાં છે. જો કે આ ઘટના બાદ પરિવાર સહિત મોટી સંખ્યામાં ટોળું ધસી આવ્યું હતું. પોલીસે મામલો ઠાડે પાડવાની કોશિશ કરી હતી. પોલીસે આ બનાવમાં 7 શખ્સો સહિત 15 વ્યક્તિના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી.